દુનિયામાં પ્રતિભાશાળી લોકો ખૂબ છે. ઘણીવાર લોકોનું ટેલેન્ટ એટલું છવાય છે કે તેમને રાતોરાત સ્ટાર બનાવી દે છે. અમુક વિડીયો તો એટલા વાયરલ થાય છે કે તેને લોકો દ્વારા ખૂબ વાયરલ કરવામાં આવે છે. ત્યારે હાલમાં જ ઇન્ટરનેટ પર એક વિડીયો વાયરલ થયો છે, જેમાં બંને વ્યક્તિઓ પત્તાની મદદથી ધૂન નીકાળી રહ્યા છે. આવો જોઈ લો વિડીયો. બહારો ફૂલ બરસાઓ જેવા ગીતની મધુર ધૂન સંભળાવી રહ્યા છે આ બંને યુવક. આ ધૂન સાંભળીને વિશ્વાસ નહીં થાય કે આ કોઈ પત્તામાંથી નીકળતી ધૂન છે. આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો છે. ઇન્ટરેસ્ટિંગ વિડીયોઝ જોવા માટે આપ TV9 ગુજરાતીના YouTube ચેનલને સબસ્ક્રાઇબ કરી શકો છો અને સાથે જ બેલ આઇકન અચૂક દબાવશો. એટલું જ નહીં, TV9 ગુજરાતીના ફેસબુક પેજને પણ આપ લાઇક કરી શકો છો અને ટ્વિટર અને ઇન્સ્ટાગ્રામ આ બંનેને ફોલો કરવાનું ન ભૂલશો. દુનિયામાં પ્રતિભાશાળી લોકો ખૂબ છે. ઘણીવાર લોકોનું ટેલેન્ટ એટલું છવાય છે કે તેમને રાતોરાત સ્ટાર બનાવી દે છે. અમુક વિડીયો તો એટલા વાયરલ થાય છે કે તેને લોકો દ્વારા ખૂબ વાયરલ કરવામાં આવે છે. ત્યારે હાલમાં જ ઇન્ટરનેટ પર એક વિડીયો વાયરલ થયો છે, જેમાં બંને વ્યક્તિઓ પત્તાની મદદથી ધૂન નીકાળી રહ્યા છે. આવો જોઈ લો વિડીયો. બહારો ફૂલ બરસાઓ જેવા ગીતની મધુર ધૂન સંભળાવી રહ્યા છે આ બંને યુવક. આ ધૂન સાંભળીને વિશ્વાસ નહીં થાય કે આ કોઈ પત્તામાંથી નીકળતી ધૂન છે. આ વિડીયો સોશિયલ મીડિયા પર ખૂબ વાયરલ થયો છે.